નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગૌતમ સ્કૂલ શાળા પરિવારમાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, ધોરણ 12 આંકડા શાસ્ત્ર ચેપ્ટર 1 સૂચના એના 1 પ્રકાર અચલ આધાર રીતે આપણે ખૂબ સરસ રીતે અભ્યાસ કર્યો છે. આજે ધોરણ 12 વિષય આંકડા શાસ્ત્ર અને ચેપ્ટર 1 સૂચના એનો પ્રકાર 2 છે, એનો અભ્યાસ કરવાનો છે. બીજા પ્રકાર છે, એનું નામ છે પરંપરિત આધારનું સૂચક. મિત્રો, આ પરંપરિત આધારના સૂચકાંકનું આપણે એક સરસ મજાનું સૂત્ર છે એ પાકું કરવાનું રહેશે. એનું સૂત્ર છે પરંપરિત આધારે સૂચકાંક બરાબર ચાલુ વર્ષની ચલ કિંમત છેદમાં અગાઉના વર્ષની ચલ કિંમત એને ગુણ્યા 100. ચાલુ વર્ષની ચલ કિંમત છેદમાં અગાઉના વર્ષની ચલ કિંમત એને ગુણ્યા 100. આ જે સૂત્ર છે એને ટૂંકમાં P1 છેદમાં P0 દાખલો 1 રીતનું નામ છે પરંપરિત આધારનો સૂચકાંક. મિત્રો, એની અંદર રકમમાં એવું છે કે આધાર વર્ષ 2008 ને ધ્યાનમાં લઈ પરંપરિત આધાર રીતે સૂચકાંક શોધો. એમાં તમને 2 ખાન આપેલા રહેશે. પહેલું ખાનું વર્ષનું આપ્યું છે, બીજું ખાનું આપણે વેતનનું આપેલું હશે. આના પછી આપણે ત્રીજું ખાન, એક જ ખાન બનાવવાનું રહેશે અને એ ખાના નામ છે પરંપરિત આધારનો સૂચક. તો શરૂ કરીએ આ ત્રીજું ખાનું કેમ બનાવવાનું. પહેલો પ્રશ્ન 2008, વેતન એ પૂછે 275, પણ આપણે જવાબ સીધો 100 લખીએ. શું કામ? કે આપણો સૂત્ર એવું હતું કે ચાલુ વર્ષની ચલ કિંમત એ આપણી પાસે છે, નીચે લખ્યું છે અગાઉના વર્ષની ચલ કિંમત, તો આના અગાઉના વર્ષની કિંમત આપણી પાસે છે નહીં. જો ન હોય તો આપણે ગુણ્યા 100 છે એમ લખી નાખવાના રહેશે, એટલે કે પેલા વર્ષમાં 100 આવશે. ત્યાર પછીની વાત કરીએ વર્ષ 2009, એમાં વેતન આપ્યું છે 284, તો આપણું સૂત્ર શું હતું? ચાલુ વર્ષની ચલ કિંમત, તો ચાલુ વર્ષની ચલ કિંમત 284 રૂપિયા છેદમાં અગાઉના વર્ષની ચલ કિંમત, તો 2009 એનું અગાઉનું વર્ષ થાય 2008, એનો ભાવ 275, માટે 275 ચાલુ વર્ષની કિંમત છેદમાં અગાઉના વર્ષની કિંમત ગુણ્યા 100, આનો સાદો આપણને મળે 103.27. 2010 એની અંદર આપણું વેતન આપ્યું છે 289 રૂપિયા. સૂત્ર આપણે કાપુ થઈ ગયું છે, ચાલુ વર્ષની ચલ કિંમત છેદમાં અગાઉનો વર્ષ, 2010 છે એનું અગાઉનું વર્ષ થાય 2009, એની કિંમત 284, એને ગુણ્યા 100. આ રીતે 289 ગુણ્યા 100 ભાગ્યા 284 કરવાથી આપણું સાદુરૂપ 101.76 મળે છે. ત્યાર પછીનો વર્ષ આવે છે મિત્રો 2011, એના વેતન આપ્યું છે 293 રૂપિયા, તો ચાલુ વર્ષની કિંમત 203 છેદમાં અગાઉનું વર્ષ એટલે 2010 એનો ભાવ 289 ગુણ્યા 100, આ રીતે આપણો જવાબ 101.38 મળે છે. તો આપણે સૂત્ર પાકવું છે. સૂત્ર છે પરંપરિત આધારનું ચાલુ વર્ષની કિંમત છેદમાં અગાઉના વર્ષની કિંમત ગુણ્યા 100. એના પછીનો વર્ષ જો 2012, એમાં વેતન 297 રૂપિયા આપ્યું છે, એટલે કે ચાલુ વર્ષની કિંમત 297 છેદમાં આ 2012 ના અગાઉના વર્ષની કિંમત, તો 2012 નો અગાઉનો વર્ષ થાય 2011, એનો ભાવ 297 રૂપિયા, એને ગુણ્યા 100. હવે 297 ગુણ્યા 100 ભાગ્યા 297 બરાબર 101.37. ત્યાર પછીનું વર્ષ 2013, એમાં આપ્યા છે 313 રૂપિયા. આપણું સૂત્ર ચાલુ વર્ષની ચલ કિંમત 313 છેદમાં અગાઉના વર્ષની ચલ કિંમત, તો 313 રૂપિયા છે એટલે 13 નો ભાવ એના અગાઉનો વર્ષ 2012 થાય, એની કિંમત 297. ચાલુ વર્ષની કિંમત છેદમાં અગાઉના વર્ષની કિંમત ગુણ્યા 100,
બરાબર 105.39 સેવા મળશે. 2014 એમાં કિંમત એટલે કે વેતન આપ્યું છે 328 રૂપિયા. ચાલુ વર્ષનું વેતન છે 328 છેદમાં અગાઉનું વર્ષ 513, કારણ કે ચાલુ વર્ષ એટલે 2014 328 છેદમાં અગાઉનું વર્ષ એટલે 2013 એને ગુણ્યા 100. આમ આપણું સાધુ 104.79. 2015 345 રૂપિયા વેતન આપ્યું છે. તો એનું આપણું સૂત્ર શું હતું? ચાલુ વર્ષની ચલ કિંમત 345 રૂપિયા છેદમાં અગાઉનું વર્ષ 2015 નું અગાઉનું વર્ષ થાય 2014 એનો ભાવ 328 એને ગુણ્યા 100 આનું સાધુ રૂપ આપીએ તો 105.18. તો મિત્રો પરંપરિત આધારિત એકદમ સહેલી રીત છે, જેમાં દરેકમાં તમને આ વ્યાખ્યાન આપ્યા હોય છે. એમાં આપણું પહેલું બીજું વ્યાખ્યાન છે, એમાં ચાલુ વર્ષની કિંમત છેદમાં અગાઉના વર્ષની કિંમત, ચાલુ વર્ષની કિંમત છેદમાં અગાઉના વર્ષની કિંમત, ચાલુ વર્ષની કિંમત છેદમાં અગાઉના વર્ષની કિંમત, ગુણ્યા 100 કરો એટલે તમને જવાબ મળી જશે. થેન્ક યુ.